હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ મિત્રો. કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે ફરી નવા વિડીયો સાથે હાજર થયા છે. આજે આપણે કોબીજના મુઠિયા બનાવીશું. ભાજીના બનાવીએ આપણે તો એ બી એટલા સરસ લાગે છે. એનો સ્વાદ પણ અલગ છે, કોબીજના મુઠિયાનો સ્વાદ પણ અલગ છે અને એ પણ એટલા સરસ પોચા અને મસ્ત થાય છે. તો હું પહેલાં તમને એને ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દઉં. જો આમાં મેં 250 ગ્રામ કોબીજ છીણી લીધું છે. છીણીને એને એકદમ ઝીણું કરી દીધું છે. જુઓ, એને સમારવાનું નથી, આપણે છીણવાનું જ છે. પછી આમાં 3 ચમચી ખાંડ લીધી છે, 2 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ છે, તેલ છે, લીલા ધાણા છે, લગભગ 4 ચમચી જેટલું દહીં લીધું છે. એમાં આપણે જેટલું જરૂર પડે એટલું દહીં ઉમેરવાનું છે. અડધી ચમચી સોડા છે, મીઠો સોડા છે, મીઠું છે, તલ છે, બેસન છે. આ અડધી વાડકી બેસન છે તો એની સામે મેં 1 વાડકીની ઉપર થોડું, અડધી વાડકી રવો છે એની સામે મેં 1 વાડકીને એની ઉપર થોડો બેસન વધારે લીધું છે. એ જરૂર પડતું આપણે નાખવાનું છે. એમાં જરૂર પડે તો વધારે બી નાખી દઈએ, નહીં તો થોડું રવો પણ દઈએ. અને રૂટિંગ મસાલા છે. હવે આપણે બધું મિક્સ કરી લઈએ. આપણે એક થાળી લઈએ. એમાં જો આ થાળી જ લીધી છે આપણે. હવે એમાં આપણે રવો અને બેસનને બધું મિક્સ કરી લઈએ. જો આટલું બેસન અત્યારે આપણે થોડું રવા દઈએ છીએ, જરૂર લાગે તો ઉમેરીશું આપણે. પછી એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. અત્યારે મેં 1 ચમચી મીઠું લીધું છે. પછી આ ખાંડ ઉમેરી દેવાની છે. આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દેવાની છે. આ તલ ઉમેરવાના છે. તલ થોડા રવા દેવાના છે આપણે વઘાર કરવા માટે. એમાં 1 ચમચી લાલ મરચું ઉમેરી દઈશું અને અડધી ચમચી હળદર ઉમેરવાની છે. 2 ચમચી ધાણા પાવડર ઉમેરીએ અને જે આપણે આ સોડા લીધો છે એ સોડા ઉમેરી દઈએ. હવે આપણે એમાં તેલનું મોણ ઉમેરીએ. જો એમાં 3 મોટી ચમચી તેલ મૂક્યું છે આપણે અને આ બધું આપણે મિક્સ કરી લઈએ. અત્યારે જો આપણે બધું મિક્સ કરી લીધું છે. હવે એમાં આપણે લીલા ધાણા અને કોબીજ ઉમેરી દઈએ. લીલા ધાણા મેં વધારે લીધા છે, લગભગ 50 ગ્રામ જેટલા મેં લીલા ધાણા લીધા છે. લીલા ધાણાનો સ્વાદ ખૂબ સરસ લાગે છે આમાં. જો હવે કોબીજ પણ ઉમેરી દઈએ આપણે. હવે આ બધું આપણે મિક્સ કરી લઈએ. ખૂબ સરસ પોચા બને છે. આ મુઠિયા બી લાગે છે પણ એટલા સરસ અને પોચા પણ એટલા સરસ બને છે. કે કોબીજનું પણ પાણી છૂટે છે ને એટલે એ સરસ મિક્સ થઈ જાય છે. એમાં આપણે કશું દહીં હજુ ઉમેર્યું નથી, છતાં બી સરસ આમ લોચા પડતું થઈ ગયું છે. જુઓ, કોબીજનું પાણી છૂટે ને અને એને નીચોવાનું નહીં તો પછી કોબીજનો સ્વાદ જતો રહે. એટલે એ કોબીજને નીચોવીને અંદર નથી ઉમેરવાનું, આપણે આમ જ ઉમેરી દેવાનું છે. જો આપણે કશું ઉમેર્યું નથી, છતાં પણ લોચા પડતું સરસ થઈ ગયું છે. જુઓ,
જો હવે આપણે થાળીમાં તેલ લગાવી લઈએ. તેલ લગાવીને પછી આપણે આની અંદર મુઠિયા વાળીને મૂકી દઈએ. કિનારી પણ પર લગાવી દેવાનું, અંદર પણ સરસ લગાવી લેવાનું છે આમ. અને આપણે કુકર પણ ગરમ કરવા મૂકી દઈએ. આપણું અંદર પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે મુઠિયા વાળીને મૂકી દઈએ. આ રીતે બધા વારીને આપણે થાળી ભરી દેવાની છે. જો આપણું પાણી ઉકળી ગયું છે, જો પાણી ઉકળી ગયું છે એટલે હવે આપણે સ્ટીમ કરવા મૂકી દઈએ મુઠિયાને અને 10 મિનિટ સુધી એને સ્ટીમ થવા દઈએ. જો આપણી એક થાળી સ્ટીમ થઈ ગઈ છે, સરસ થઈ ગઈ છે. જુઓ ફૂલીને મોટા થઈ ગયા છે. હવે એને આપણે બહાર કાઢી લઈએ અને એને ઠંડુ થવા દઈએ. ત્યાં સુધી આપણે આ બીજી થાળી સ્ટીમ કરવા મૂકી દઈએ. એને પણ આપણે 10 મિનિટ સ્ટીમ થવા દેવાનું છે. જો આપણે બીજી થાળી પણ સરસ સ્ટીમ થઈ ગઈ છે અને હવે આપણે આ જે ઠંડુ થઈ ગયું છે એને આપણે વઘારી લઈએ. પેલી થાળી હજી ગરમ છે એટલે આ જે ઠંડુ થઈ ગયું છે ને એને આપણે વઘારી લઈએ. આ પેનમાં મેં અત્યારે 2 મોટી ચમચી તેલ મૂક્યું છે. હવે એમાં આપણે તેલ ગરમ થાય એટલે રાઈ ને હિંગ ઉમેરવાના છે. જો તેલ આપણું ગરમ થઈ ગયું છે, હવે એમાં આપણે રાઈ ઉમેરીએ. પછી નાની ચમચી હિંગ ઉમેરીએ છીએ આપણે. પછી તલ ઉમેરી દઈએ અને મુઠિયા ઉમેરી દઈએ આપણે. જો આપણા વઘાર કરી દીધો છે, હવે એને આપણે થોડો ધીમા ટાપે 2 થી 3 મિનિટ એને આપણે હલાવીએ. એને બહુ હલાવવાનું નથી, થવા દઈએ એને તો એમ થોડા ક્રિસ્પી બહુ સરસ બની જશે. 2 થી 3 મિનિટ આપણે એને ગેસ પર ધીમા તાપે રહેવા દઈએ છે. જો આપણા સરસ મુઠ્ઠી આવા લાલ થવા લાગ્યા છે. જુઓ 2-3 મિનિટ રહેવા દઈએ ને તો આવા સરસ લાલ થઈ જાય છે, ગોલ્ડન કલરના. અને આપણે ખાઈએ ને ત્યારે ક્રિસ્પી ખૂબ સરસ લાગે છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને મુઠિયા સર્વ કરી લઈએ. જુઓ હવે આપણે મુઠિયાને સર્વ કરી લઈએ. જો આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે વઘારીને, અને આપણે એને ધાણાથી ગાર્નિશ કરી લીધું છે. ખૂબ ટેસ્ટી બન્યા છે. તમે પણ ઘરે આ રીતે જરૂરથી બનાવજો. ખૂબ સરસ અને એટલા પોચા મસ્ત પોચા રૂ જેવા આપણા મુઠિયા બન્યા છે. એટલા સરસ છે, તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો કેવા લાગે એ પણ મને કહેજો. તમે કમેન્ટ બોક્સમાં લખી જણાવજો. લાઈક પણ કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો મિત્રો. હવે આપણે નવા વિડીયોમાં મળીશું. પણ મુઠિયા જરૂરથી બનાવજો અને એની કમેન્ટ પણ મને તમે લખીને કહેજો કે તમને કેવું લાગ્યું. તો હવે આપણે નવા વિડીયોમાં મળીશું મિત્રો. બાય, જય શ્રી કૃષ્ણ.